તો હેલો ગાઈસ, અમન રેફ્રિજરેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભાઈ આ છે બટર મિલ્ક, આ છે સોલ્ડરનું છે, બરાબર છે. અમારે ત્યાં વોટર કુલર બને છે, ડીપ ફ્રીજ બને છે એન્ડ રિપેરિંગ કરવામાં આવે છે. આ અત્યારે બની ગયું છે મારું એકચ્યુઅલી. આની ડિલિવરી થશે લગભગ 8 વાગ્યા કરી. આ દિવસે મુંબઈ જવાનું છે. તમને જોઈતું હોય તો બેસ્ટ ભાવમાં મળશે આપને. મારો નંબર આ ઉપર ક્યાંક દેખાતો હશે.